બાંધી દે, રાઈટ? જ્ઞાનનો પણ અહંકાર થાય છે, એટલે જ્ઞાનથી પણ બાંધે. રજોગુણ તમે કીધું એમ એને કહેવાય ને કે અત્યંત અમર્યાદિત તૃષ્ણા, આકાંક્ષા. સ્કાય ઇઝ ધ લિમિટ. અરે ભાઈ, સ્કાય ઇઝ ધ લિમિટ તો ક્યાં પહોંચશો તમે? એક તો જીવન આવડું આપણું, અને પેલું કહેવાય ને રાત નાની ને વેશ જાજા. કોઈ ઘણા બધા આ કહેવત સાંભળી હશે. ક્યાં પહોંચશો તમે? ગમે તેટલો રૂપિયો મળે સંતોષ નથી, ગમે તેટલી શક્તિ મળે સંતોષ નથી, ગમે તેટલું ખ્યાતિ મળે સંતોષ નથી. વેર ગઈકાલે પેલું આપણે એક સરસ ઇસ્કોનના ડિવોટીઝ નું પ્લે હતું, બરાબર ને? તો એમાં રજોગુણ વાળો જે નાટક હતું, એમાં રજોગુણ જે છે, રજોગુણ પર્સોનિફાઈડ વ્યક્તિ બનીને આવેલા. તો એ રજોગુણ પર્સોનિફાઈડ જે છે એને કેવા કલરના કપડા પહેર્યા હતા, ને એ છેલ્લે શું સ્ટેટમેન્ટ આપે છે, શું બોલે છે, કોણ કહેશે? અમે તે કાલે પણ પૂછ્યો હતો, એટલે આજે ફરીથી પૂછું છું. રજોગુણ જે છે એ રજોગુણ વાળો વ્યક્તિને રજોગુણ શું કહે છે? છેલ્લે પેલું આમ બતાવે છે ને કે હજી અપ હાઈ, સ્ટીલ મોર, પછી છેલ્લે ઇંગ્લિશમાં You can't stop. હરી બોલ, સુપર. અમરીશ પ્રભુ, પરેશ પ્રભુ, બહુ સરસ. You can't stop. અને ખરેખર નથી જોતા આપણે, આપણી નજર સમક્ષ આપણે જોઈ રહ્યા છીએ. કોઈ લિમિટ નહીં. લોકો સવારથી સાંજ સુધી માયા, અપ્યતક જ્ઞાન અથવા મૂઢ 4 પ્રકારના દુષ્કૃતિ વાળા લોકો ભગવાનને ભજતા નથી. આપણે આવ્યું હતું ને ભગવદ ગીતામાં. તો એમાં સૌથી પહેલો પ્રકાર હતો મૂઢ. અને મૂઢને પ્રભુપાદ શેની સાથે સરખાવે છે? કોઈને તરત યાદ આવે છે? ગધેડા સાથે. ડોંકીસ. અને પ્રભુપાદ બહુ સરસ એમના લેક્ચરમાં સમજાવે છે. શું સમજાવે છે? કે ગધેડો જે છે એને એમ હોય કે હું આટલા બધા કપડાનો ભાર ઉપાડીશ અથવા આટલું બધું વેટ કરીશ તો મારો માલિક મને ખાવા આપશે. એને ખબર નથી કે ખુલ્લા મેદાનમાં જોઈએ એટલું ઘાસ પડ્યું છે, એને કોઈ મહેનત કરવાની જરૂર નથી. સ્ટીલ એ ઊંધો પડીને કામ કરે જાય છે. એટલે વોટ ડઝ ધેટ સો? કે આપણે બધા જે છીએ ખરેખર જોવા જાવ તો પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે આમાં વધારે મહેનત કરવાની જરૂર જ નથી. યુ નીડ નોટ ટુ વર્ક. તમને તમારું એટલે જેટલું મિનિમમ હોય એટલું તમે લઈ લો, બાકી તો સ્કાય ઇઝ ધ લિમિટ. શું કરશો ને શું નહીં કરો, એવરીથિંગ વોટ એવર યુ ડુ મે ગો ટુ વેસ્ટ. સો you can't stop. અને પછી જયારે તમોગુણ આવ્યો કાળા કપડા પહેરીને, ત્યારે એને શું કીધું? તમોગુણ જે છે એને એકદમ જેને કહેવાય ને કે નશાના રવાડે નિંદ્રા, આળસ અને પ્રમાદ એમાં એને બાંધી દે છે, રાઈટ? એટલે આપણે બધા દિવસના 6 કલાક, 7 કલાક, 8 કલાક જેટલું ઊંઘતા હોઈએ એટલો ટાઈમ તો આપણે તમોગુણમાં જ છીએ, રાઈટ? એટલે આપણે જોવાનું છે કે બાકીના જે 16 કલાક આપણી પાસે છે, 17 કલાક આપણી પાસે છે, 18 કલાક આપણી પાસે છે, હાઉ વી કેન યુઝ ઇટ. શીલા પ્રભુપાદ જે છે એ દિવસમાં એટલે રોજે 2 જ કલાક ઊંઘતા હતા. બીજા બધા જે ગુરુઓ જે છે અને ઇવન જે ગોસ્વામીઓ છે, they did not sleep. એમની ઉપર તમોગુણનો બિલકુલ, અને આપણે કોપી નથી કરવાનું એટલે નથી કહેતો, પણ એમની મહાનતા બતાવવા માટે કહું છું. એટલે કેવી રીતે એમને ગુણોને લાધી દીધા હતા, પાર કરી દીધા હતા. ભગવાનની ભક્તિમાં જેમ જેમ વ્યક્તિ આગળ વધે એમ એ ગુણોને લાધી શકે છે. અને આપણે ઉપલબ્ધિઓ માટે દોડવું ના જોઈએ. એ રજોગુણનું કામ છે કે મને ભૂખ બંધ થઈ જાય, મને ઊંઘ બંધ થઈ જાય. નો, વોટ એવર ઇઝ રિક્વાયર્ડ યુ ટેક, બટ સાથે સાથે જે કૃષ્ણ ભાવનામૃત છે એની શરૂઆત કરવાની છે. વોટ આ વન્ડરફુલ વે! આ 3 ગુણોનું જે જ્ઞાન મેળવે છે અને પરમાત્મા એનાથી ઉપર છે, એ જાણે છે. ભગવાન કે છે કે એ મને પામે છે, મારા ભાવને પામે છે, રાઈટ? અંતતો ગત્વા. ઇવન ભગવાને આગળ પણ કીધું છે, આઈ થિંક 7મા અધ્યાયમાં, દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વય પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. 14મા અધ્યાયમાં. તો ભગવાનની માયા જે છે 3 ગુણો વાળી બહુ ખતરનાક છે. ભલાને અંદર આટામાં લઈ લે. દૈવી છે કારણ કે એની પાસે દૈવી શક્તિ છે, ભગવાનની શક્તિ છે. પણ દૈવી એસા ગુણમય મમ માયા દુરત્યા એટલે બહુ કઠિન છે એને પાર કરવી. ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. એટલી બધી કઠિન છે. પણ ભગવાને રસ્તો બતાવ્યો છે. મામે વય પ્રપદ્યંતે, મારા શરણે જે આવે છે, માયા મેતા તરમતી તે,
ત્રણ ગુણોને ઘડીના છઠ્ઠા ભાગમાં પાસ કરી દે છે. બહુ સરસ આ અધ્યાય છે. હવે આગળ બધા જ અધ્યાયોમાં આ જ આવશે. ચાલો 15મો અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગ. અને શિલા પ્રભુપાદને પ્રણામ કરીને આપણે ચાલુ કરીએ. નમ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને નામિને નમસ્તે સારસ્વતી દિવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણે. યસ, નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. ઓકે, આઈ થિંક શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. હવે ભગવાન જે છે એક અલગ પ્રકારના વૃક્ષ વિશે વાતો કરે છે. અરે ભગવાન ક્યાંથી વૃક્ષ ઉપર આવી ગયા? ભગવદ ગીતાની વાતોમાંથી વૃક્ષ ક્યાંથી આવી ગઈ? ભગવાન એનાલોજી આપે છે, દાખલો આપે છે, ઉદાહરણ આપે છે. અને આ ઉદાહરણ દ્વારા ભગવાન આપણને આ ભૌતિક જગત વિશે સમજાવે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. કેવું વૃક્ષ છે? શાશ્વત છે. શાશ્વત એટલે એનો નાશ નથી થતો એવું. શાશ્વત એટલે આપણને ખબર છે એટર્નલ, હે ને? એવું વૃક્ષ છે. એકચ્યુઅલી એટર્નિટી છે ને આપણે સમજી જ નથી શકતા. આપણે કોઈ પણ વસ્તુ એવી નથી જોઈ રહ્યા અહીંયા આગળ કે જેનો નાશ ના પામે. આપણી ભૌતિક આંખોથી એવી કઈ જ વસ્તુનો અનુભવ જ નથી થઈ શકતો. કાંઈ પણ આપણે જોઈએ એનો નાશ પામવાનો જ હોય, રાઈટ? તો આપણને આ અનુભવ કરવો કે આ વિચાર કરવો એ આપણી 5 ઇન્દ્રિયોથી પરેની વસ્તુ છે કે વોટ ઇઝ શાશ્વત, વોટ ઇઝ એટર્નલ, વોટ ઇઝ એટર્નિટી, રાઈટ? વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. પણ આપણે એટલું સમજીએ કે શાશ્વત એટલે કે જેનો નાશ ના પામે. એવું કંઈ આપણને દેખાતું નથી, પણ યસ, ધેર ઇઝ સમથિંગ, બરાબર? તો આ વૃક્ષ જે કેવું છે કે એનો નાશ ના પામે. પછી બીજું શું કે છે? એના મૂળ ઉપરની તરફ છે. એ ભગવાન આ પાછું નવું લાયા. કોઈ વૃક્ષ એવું નથી જોયું કે એનો નાશ ના પામે. ભલે ગમે તેટલા 1000 વર્ષ જીવે, અલ્ટિમેટલી તો એનો નાશ પામે જ, રાઈટ? અને પછી એના મૂળ ઉપર હોય એવું તો વૃક્ષ ક્યાંથી હોય? મૂળ ઉપરની તરફ, પાંદડા નીચેની તરફ પાછા, શાખાઓ નીચેની તરફ. પાંદડાઓ જે છે એ વેદ મંત્રો છે. અને જે મનુષ્યને આ જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. ઓહો, બહુ અઘરો કોયડો પૂછી નાખ્યો નહીં ભગવાને? ધીસ ઇઝ અ ડિફિકલ્ટ પઝલ. તો ભગવાનને જ કે ભગવાન હેલ્પ કરો ટુ સોલ્વ ધીસ પઝલ. ચાલો આગળ જોઈએ. આમાં એક સરસ વૃક્ષનો ફોટો હજી આગળની સ્લાઇડમાં આવશે. આપણે એમાં જરા વધારે ડિટેલમાં જોઈશું. ઓકે, ઊંધા વૃક્ષ એટલે શું? તો ઊંધું વૃક્ષ એટલે દાખલા તરીકે આ ઝાડ પર નાની છોકરી લટકી છે, દેખાય છે? અને બધું ઊંધું દેખાય. આપણે બધા શીર્ષાસન કરીએ તો ઊંધું દેખાય. તો ઊંધું વૃક્ષ ક્યાં દેખાય છે? અહીંયા આગળ દેખાય છે. સીધું વૃક્ષ છે એ ખરેખર આપણને આપણી આંખો સામે દેખાય. ને ઊંધું વૃક્ષ છે એ વૃક્ષની બાજુમાં કોઈ જળાશય હોય, સરસ મજાનું તળાવ હોય, એનું પાણી સ્થિર હોય, તેના પડછાયામાં આપણને એ ઊંધું વૃક્ષ દેખાય. પણ ઊંધું વૃક્ષ એ સાચું હોય? એ સાચું ના હોય, રાઈટ? તમે એમ જુઓ કે વૃક્ષ ઉપર સરસ મજાના ફળ આવ્યા છે અને તમારે લેવા માટે તમે અહીંયા પાણીમાં જે એનો પડછાયો દેખાતો હોય એને સમજીને એમાં ભૂસકો મારો તો તમને ફળ હાથમાં લાગે? ના લાગે ને, રાઈટ? સો એવી રીતે આ વૃક્ષનો પડછાયો છે. શું છે? તો ભગવાન કેમ આવા પડછાયા રૂપી વૃક્ષની વાતો કરે છે? સાચા વૃક્ષની વાતો કેમ નથી કરતા? ચાલો લેટ અસ ગો ફોરવર્ડ. તો આ દુનિયા જે છે એ એક પુલ જેવી છે. આ પુલ કેવું છે? હરે કૃષ્ણ. સુધાજી. તો આ વૃક્ષ જે છે એકચ્યુઅલી આ સંસાર જે છે, વૃક્ષ નહીં, વૃક્ષ જે છે સંસારના માટે જ ભગવાન બતાવે છે કે આ સંસાર આ વૃક્ષ જેવો છે. પણ સંસાર કેવો છે? તો એક મોટા પર્વતની ટોચ ઉપર ઘર છે એવું કલ્પના કરો. બહુ મોટો પર્વત છે, બરાબર? અને એની ટોચ ઉપર, મોટો એટલે ઊંચાઈ છે. હરે કૃષ્ણ. સુધાજી પ્લીઝ ટેક કેર. તો એક બહુ જ ઊંચો પર્વત હોય અને એની ઉપર એક ઘર બનાવ્યું હોય. અહીંયા ફોટામાં દેખાય છે ને એવું, કલ્પના કરો તમે. અને એ જે પર્વત જે છે એની ઉપર જવાનો રસ્તો જે છે એ આવો દેખાય છે ને એવો છે. બીજા પર્વત ઉપરથી આ પર્વત પર જવા માટે એક લાકડાનો પેલો ઝૂલતો પુલ હોય ને એવો બનાવેલો છે. હવે તો ઘણા બધા જગ્યાએ છે. તમારા મને ઘણા બધા દ્વારિકા ગયા છે. દ્વારિકામાં પણ આઈ થિંક ગોમતીજીના ઉપર આ ઝૂલતા પુલ જેવો પુલ બનાવેલો છે.
મોરબીમાં પણ છે, બીજે ક્યાં છે મને ખબર નથી, જેને જોયો હોય ચેટ બોક્સમાં લખી શકે છે. તો આવો એક પુલ છે, બરાબર. હવે મેઇનલી આ પુલનું કામ શું છે, તો કે બે જે પર્વત છે એ વચ્ચેની જગ્યા, એ વચ્ચેનું અંતર પસાર કરવું, બરાબર ને. એ સિવાય બીજું કઈ કામ હોઈ શકે નહીં આ પુલનું. અને કોઈ એવું વિચારે કે મારે ઘરે નથી જવું, હું આ પુલ ઉપર જ રહું, મને તો અહીંયા પવન સારો આવે છે, તો શું થાય? પુલ ઉપર એને તડકો લાગે, પુલ ઉપર એને તાળ વાય, વરસાદ આવે તો એ પલળી જાય, અને જો બહુ વધારે પવન વાય તો ખડખડ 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 એ ગયા એને થાય કે નહીં? એવું સ્વાભાવિક રીતે થાય. તો આપણે બધા શું કરીએ છીએ? એકચ્યુઅલી આ આપણું ઉદાહરણ છે. આપણે બધા અહીંયા આગળ સંસારમાં ગમે તેમ કરીને રહેવા માંગીએ છીએ, પણ આ સંસાર જે છે એ અશાશ્વતમ છે એવું ભગવાને આગળ કહી દીધું આપણને, બરાબર. એટલે તમે જો આ સંસારમાં જ ટકી રહેવા માંગતા હો કે અહીંયા આગળ જરા વ્યવસ્થા સારી છે, કંઈક ભોગવવા મળે છે, ઇન્દ્રિયોને કંઈક ને કંઈક જાણવા, ખાવા, પીવા મળે છે, તો લેટ અસ સ્ટે હિયર, એવું આપણે વિચારીએ તો ચોક્કસ આપણે ગાંડા છીએ. કારણ કે દુઃખાલયમ છે. દુઃખાલયમ કેમ છે કે પુલ ગમે ત્યારે હવા આવે અને તમે પડી જાઓ તો વાગવાનું જ છે, બરાબર, કાં મરવાના છો. તો એવું કહી શકાય કે દુઃખાલયમ અશાશ્વતમ જેવા સંસારમાં આપણે રહીએ એના કરતા આપણું જે શાશ્વત ઘર છે, આપણું શાશ્વત ઘર ક્યાં છે? કે જ્યાં આપણા પિતા છે, રાઈટ. આપણા પિતા કેવા છે? તો કે વિશ્વના સૌથી વધુ સમૃદ્ધિવાન પિતા છે. અરે શું વાત કરો છો? હાસ, તો ભગવાને કીધું અહમ બીજ પ્રદમ પિતા, પછી બીજું શું કીધું? મમય વાંશો જીવલોકે, મારો અંશ જીવલોકમાં છે. તો આપણે બધા આ સંસાર રૂપી આ જે બ્રિજ છે ને, જે પુલ છે, એની ઉપર ટકી રહેવા માંગે છે. સમોર અધર વે. કોઈને મૃત્યુ આવે તો કે એમ એવું લાગે, અરે ભગવાન, છોડવું જ નથી, કોઈને છૂટવું જ ગમે જ નહીં ને. પણ આપણને ખબર નથી આપણું એક શાશ્વત ઘર છે. એ ઘર કેટલું બધું આનંદ છે ત્યાં આગળ, કેટલી બધી ત્યાં આગળ જેને કહેવાય ને કે અખૂટતા છે, અમાપતા છે, એ આપણને ખબર નથી. આધ્યાત્મિક જગત જે છે એ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે જેટલા પણ જીવો છે સમસ્ત, જેને કહેવાય કે ભગવાનની રચનામાં, એના 75% જીવો જે છે એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં રહે છે, આધ્યાત્મિક જગતમાં રહે છે. માત્ર 25% લોકો જ આ ભૌતિક જગતમાં આવે છે. લોકો અથવા તો જીવો, જીવો કહી શકાય, કારણ કે જે આવે છે એમાંના ઘણા પ્રાણી, પક્ષી, મનુષ્ય ગમે તે યોનિમાં 84 લાખ યોનિમાં ભટકે છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ખાલી 25% લોકો અહીંયા છે. કોઈ પણ ગામની, શહેરની જેલ હોય તો જેલમાં બહુ ઓછા લોકો હોય, રાઈટ. મોટા ભાગના લોકો તો બહાર જ મુક્તપણે ફરતા હોય, કારણ કે એ લોકો કાયદાનું પાલન કરે છે, રાઈટ. સો દે આર નોટ સપોઝ ટુ ગો ઇનસાઇડ જેલ. પણ ભગવાનને ખબર છે અમુક લોકો જે છે એમને સ્વતંત્ર રીતે કંઈક કંટ્રોલ કરવો હશે, કંઈક ભોગવવું હશે, કંઈક જેને કહેવાય માલિકીની ભાવના કેળવવી હશે, તો એમના માટે આ પછી બનાવ્યું. પણ આ કેવું છે? પડછાયો માત્ર છે. કોઈને એમ લાગે કે આટલી મોટી જમીન, 100, 200, 500 વીઘા જમીન મારી એકલાની છે. અરે થોડા ટાઈમ માટે જમીનમાં દસ્તાવેજ પર તમારું નામ છે, ધેટ્સ ઓલ. 10 વર્ષ, 20 વર્ષ, 50 વર્ષ, ધેન ગોન. 100 વર્ષ બીજા કોઈનું નામ, ત્રીજા કોઈનું નામ. અરે 2 પેઢી પછી તો કોઈને નામ પણ યાદ ના હોય. આપણે વાત કરી હતી, કોને દાદાના દાદાનું નામ યાદ છે? આટલામાંથી હાર્ડલી કદાચ એકાદ બે વિરલા મળી રહે કે જેના દાદાના દાદાનું નામ યાદ હોય. પીપલ ડોન્ટ રિમેમ્બર યુ, રાઈટ. તમે કોના માટે ભેગું કરીને જાઓ છો? ચાલો જોઈએ આગળ. થોડુંક હેવી ડોઝ લાગે છે નહીં? ઓકે, પણ ભગવાનનું જે કહે છે એવું છે, અધશ્ચોર્ધ્વમ પ્રસ્તુતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યનું સંતતાની કર્માનુબંધીની મનુષ્ય લોકે. તો આ વૃક્ષ જે છે એ નીચે અને ઉપરની તરફ વિસ્તરે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા. તો આ ભૌતિક જગતને પોષણ શેનાથી મળે છે? સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી પોષણ મળે છે. જેવો કોઈ વ્યક્તિ એ ત્રણેયની ઉપર જાય છે એવું ભૌતિક જગતનું પોષણ મળતું બંધ થઈ જાય છે. એના માટે, રાઈટ. પછી ભગવાન કહે છે કે તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે.
જેટલા લોકો સકામ કર્મો કરે, કાલે કયા ગુણમાં લોકો સકામ કર્મો કરે છે? મને યજ્ઞ, દાન, તપ કરવાનો રજોગુણ, રાઈટ. રજોગુણના કારણમાં જ લોકો સકામ કર્મો કરે. ખૂબ કામ કરું તો ખૂબ પૈસા મળશે, ખૂબ ભણું ને ખૂબ રિઝલ્ટ આવશે તો ખૂબ પૈસા કમાઈ શકીશ. પછી શું? એ પૂછો તો બહુ તકલીફ પડે જવાબ આપવાની. એસો આરામ, સુખ, સાહેબી, પછી શું? નોટ પોસિબલ, રાઈટ? સો ધીસ ઇઝ લાઈક સકામ કર્મોથી બંધાયેલા છે. ઇવન ઘણા લોકોને તો મતલબ ગમે તેટલું સિચ્યુએશન ચેન્જ થાય, એને એમ કે હું કંઈક ને કંઈક કામ કરતો રહું, કંઈક કમાતો રહું. અરે ભાઈ, કરો કામ, ભગવાને શક્તિ આપી છે. પણ આટલું સરસ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું છે, આટલું સરસ ભાગવતમ આપ્યું છે. વાય ડોન્ટ વી લિસન ધેટ, રાઈટ? એનીવે, ભગવાન આગળ કહેશે. ચાલો સાંભળીએ. બહુ સરસ છે. આ વૃક્ષનું શું કરવું જોઈએ? હવે ભગવાન કહે છે. મેં થોડું આગળ કહી દીધું, પણ ભગવાન બહુ સરસ હવે સમજાવે છે. પ્રભુ આપણને કહે છે આ વૃક્ષને કાપી નાખો. અરે, વનસ્પતિ ઝાડ તો કપાતા હશે? ના કપાય. વન્ય ડિપાર્ટમેન્ટ જે છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપણા ઉપર કાયદો આંતરે. પણ ભગવાન કહે છે આ વૃક્ષ જે છે કેવું છે? બહુ જ ઇનઓસ્પિશિયસ છે, અશુભ છે, એને કાપી નાખવું જોઈએ. ભગવાન કહે છે કે આ વૃક્ષ જે છે એનો આદિ અંત ખબર નથી પડતી, અને આ વૃક્ષને શેના વડે કાપી નાખવું જોઈએ? વિરક્તિના શસ્ત્રો વડે, એટલે ડિટેચમેન્ટ, વૈરાગ્યના શસ્ત્રો વડે. કેવી રીતે કાપવાનું? નિશ્ચય પૂર્વક કાપી નાખવાનું, વિથ ફર્મ ડિટર્મિનેશન, દ્રઢ નિશ્ચય સાથે. ધીસ ઇઝ વેરી બિગ પોઈન્ટ. કાપવાનું છે એના 2 પોઈન્ટ, 2 મુદ્દા કીધા છે ભગવાને. જુઓ, આ 2 મુદ્દા બહુ યાદ રાખવાના. આપણને એમ થાય કે ભગવાન વાત કરે છે, પણ આ કઈ વ્યક્તિ તો થોડી આવે, અથવા તો આ વૃક્ષ કઈ થોડી ભૌતિક જગતનું કાપી શકાય. આમાં તો આપણે ફસાયેલા જ છીએ. મારામાં તો ખૂબ કામ ભર્યો છે, મારામાં અતિશય ક્રોધ છે, ઈર્ષા છે બીજા પ્રત્યે, લોભ છે મારામાં, મોહ છે, અહંકાર છે. મારામાં કેવી રીતે થાય? ભગવાન કહે છે ને, બે રસ્તા કહે છે. એક તો સૌથી પહેલો રસ્તો છે વિરક્તિ, એટલે ડિટેચમેન્ટ. ડિટેચમેન્ટ કેવી રીતે આવે આપણે વાત કરીશું. અને બીજો છે દ્રઢ નિશ્ચય. બીજા અધ્યાયથી ભગવાન વાત કરે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિની, રાઈટ? ઇફ યુ ટેક ફર્મ ડિટર્મિનેશન, દાખલા તરીકે તમે બધા જે છો એ દ્રઢ નિશ્ચય જેને કહેવાય ને કે પ્રસાદ, અથવા તો એનો આશીર્વાદ, અથવા તો એનું જેને કહેવાય ને કે પેલું શું કહેવાય, ભગવાન પેલું આપે ને, ભગવાનનો આશીર્વાદ, એ પ્રાપ્ત કરેલા છો. બુન કહેવાય ને, તમે એ પ્રાપ્ત કરેલા છો. કેમ? તો કે આજે 15મો અધ્યાય છે, સતત 15મા દિવસે પણ ભગવદ્ ગીતાને સાંભળવા તમે આવીને બેઠા છો. તમને ઓલરેડી એ પ્રસાદની પ્રાપ્તિ થયેલી છે. તમને એ બુન છે, એ આશીર્વાદ છે, પ્રાપ્તિ થયેલી છે. તો તમે નિશ્ચય કરી શકો છો. જો તમે 15 દિવસ સુધી ભગવદ્ ગીતા ભરી શકતા હો, તો તમે ચોક્કસ એ નિર્ણય લઈ શકો કે મારે આ સંસાર રૂપી વૃક્ષને કાપવું છે. કાપવું એટલે શું? સંસાર રૂપી વૃક્ષને કાપવું એટલે શું? મોટા અણુબોમ્બ બનાવીને નાખી દેવા એટલે બધું સાફ થઈ જાય? એ બોલો, સંસાર રૂપી વૃક્ષને કાપી દેવું, એનો મતલબ ભગવાન શું કહે છે? કોણ કહે છે? પદ્મપત્ર વિવાંબસા, સંસારમાં રહીને ડિટેચ રહેવાનું. ઓકે, સરસ. હજી બીજું કઈ કહી શકાય કે આ સંસાર છોડીને પેલા ચંદ્ર ઉપર એક પ્લોટ બનાવી દેવાનો, ત્યાં આગળ રહેવા જતું રહેવાનું? ભગવાનની શરણાગતિ, ડિટેચમેન્ટ અને શરણાગતિ. હજી ડિટેલ આઉટ કરીએ તો આમ તમે બધાના જવાબો બધા બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. સંસારમાં રહીને એનાથી અળગા રહેવા. અચ્છા, જે વિલાસ પ્રભુએ કીધું એ કહો છો, બરાબર ને? પદ્મપત્ર. હા, શું કહો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સંભળાતું નથી, બોલો બોલો. માન સન્માનની અપેક્ષા રાખ્યા વગર જીવન જીવવા. ઓકે. દુઃખમાં પણ કમળવત રહેવું. ઓકે, બરાબર છે. ચાલો તમારી પાસે જવાબો કમળવત રહેવું. હે? જળ કમળવત રહેવું. હા, એ તો મેં સાંભળ્યું. બરાબર. એ જવાબ 3 વાર આવ્યો. પદ્મપત્ર વિવાંબસા, અલિપ્ત થઈને રહેવું ને જળ કમળવત. સરસ. તમે બધાના ગેસ છે ને એ બતાવે છે કે તમે કેટલા ગીતાના જ્ઞાનમાં આગળ વધેલા છો. બહુ સરસ
જવાબો છે? હરે કૃષ્ણ પ્રભુજી, બીજું એક આ શ્રીમદ ભાગવતમ ની અંદર એક શ્લોક છે, ભક્તિ પરેશાન ભવ વિરક્તિ અન્યત્ર, એટલે એના જોડે કોરિલેટ કરી શકાય. ઓકે, સરસ. પછી સંસારમાં સરતો રહીને મન મારી પાસ, એવું. ઓકે. રૂપલ ભાણુશાલીજી ક્યાંથી બોલો છો? હરે કૃષ્ણ. ઓકે, તો આ વૃક્ષને છેદી નાખવું એટલે શું, એના બહુ સરસ તમે બધાએ જવાબો આપ્યા. અને ભગવાન જનરલી જે વાતો કરે ને કન્સ્ટ્રક્ટિવ જ હોય, એવું આપણને લાગે કે બધું આમ કરો, આમ કરો, આમ કરો, આમ કરો. પણ ભગવાન ઘણી વાર ડિસ્ટ્રક્ટિવ પણ કહે છે. ડિસ્ટ્રક્ટિવ ઘણા બધાને ખબર હશે, ડિસ્ટ્રક્ટિવ એ ટેસ્ટિંગ હોય છે. એટલે દાખલા તરીકે કોઈ વસ્તુનો તમારે ટેસ્ટ કરવો હોય તો એનું સેમ્પલ બનાવીને, મતલબ 10 વસ્તુ બનાવો, 10 ની જરૂરત 11 બનાવવાની, અને 11મું જે છે એની ઉપર ટેસ્ટ કરવાનું કે એ તૂટી જાય, એને કાપી નાખે, એને તોડી નાખે તો કેટલા સુધીનો લોડ એ સહન કરી શકે છે. એને એવું કહી શકાય. હમણાં બહુ સરસ એક ઘટના સાંભળવામાં આવી હતી કે વૃંદાવનથી જયારે 3 મુખ્ય વિગ્રહ જે છે એ જયપુર લાવવામાં આવે છે, રાઈટ? મદન મોહનજી, ગોપીનાથજી અને છેલ્લા કયા છે? ગિરિધારી ગોપીનાથ મદન મોહન, રાઈટ? તો એ 3 જે છે એમને જયપુર લાવવામાં આવે છે. પછી રાજાની પુત્રી નાનપણથી એ વિગ્રહની સેવા કરે છે અને પછી એના લગ્ન નક્કી થાય છે. એટલે એ કહે છે કે વિગ્રહ જે છે એમાંના એમને હું મારી સાથે લઈ જાઉં, કે મને એમની સાથે બહુ જ સ્નેહ છે, આઈ થિંક ગોપાલજી, તો કે હું એમને મારી સાથે લઈ જાઉં. તો રાજા કે ના, એ તો હું ના આપું. કે રાજાએ ચોખ્ખી ના પાડી દીધી ભર દરબારમાં, તારે પરણવું હોય તો પરણ, ના પરણવું હોય તો કાંઈ નહીં. તું મારી પુત્રી છે, વાત સાચી, પણ મારી રાજા તરીકેની ફરજ, મારી ભગવાનના ભક્ત તરીકેની ફરજ એના કરતા પણ વધારે મોટી છે. એટલે ધીસ ઇઝ નોટ ડન, આઈ કેન નોટ. આ બધા વિગ્રહ જે છે તો ગોસ્વામીઓ પોતે પૂજા કરતા હતા. એટલે ધીસ ઇઝ, આઈ મીન ઇટ ઇઝ કૃષ્ણ, ભગવાન કૃષ્ણ સાક્ષાત છે. એટલે એ કઈ થોડું હું તને દહેજમાં, તું માગે તો કે હું જોઈએ એટલું ધન આપી દઉં, પણ આઈ કેન નોટ ગીવ ડીટી. દીકરીના સાસરે, જ્યાં ભવિષ્યનું સાસરું છે, ત્યાં એ વાત પહોંચી તો સાસરાવાળા પણ સમજ્યા કે હા, અમને છોકરી મળે છે, કેટલી મોટી ભક્ત છે ભગવાનની. તો સાસરાવાળા પણ આવ્યા અને રાજાને મનાવવા મળ્યા કે ભાઈ તમે આપી દો, તમે જે રીતે રાખો છો એવી જ રીતે અને એનાથી પણ વધારે સારી રીતે ગોપાલજીને રાખવાનું અમે પ્રયત્ન કરશું. તો રાજા કે ના, કે આ તો ધીસ ઇઝ નોટ ડન, કે જે થવું હોય થાય, કે એને જે બીજું જોઈએ આપી દઉં, તમારે જે જોઈતું એ આપી દઉં, પણ કે વિગ્રહ તો ના આપું. પછી રાજા ગયા. એટલે રાજાને હૃદયમાં શ્રી કૃષ્ણજી પ્રેરણા કરે છે. એટલે એને એમ થાય છે કે કંઈક ટેસ્ટ કરીએ તો કંઈક ખબર પડે કે આ છોકરી ખરેખર સાચું કે છે. છોકરીએ તો મનમાં એવું વિચાર્યું કે જો મને વિગ્રહ ના આપે મારા પિતાજી તો કે હું શરીર ત્યજી દઈશ, બરાબર? એનું નક્કી કર્યું હતું. એટલે રાજા વિચારતો હોય છે તો એમના એક બહુ ભક્ત એવા મંત્રી હોય છે. તો મંત્રી આવે છે તો મંત્રી કે મહારાજ, આપણે ખરેખર જોઈએ કે રાજકુમારીની જે શ્રદ્ધા છે એ સાચી છે કે દેખાડા વાળી છે? તો કે હા, કેવી રીતે? તો કે 7 મૂર્તિઓ બનાવડાવો આવી છે ગોપાલજીની, બરાબર? અને એમને લાઈનમાં જે મુખ્ય મૂર્તિ સાથે રાખો, બરાબર? એક્ઝેક્ટ એવી જ બનાવડાવવાની. કે અને જો એ ઓળખી લે કે આ જે મેઇન મૂર્તિ છે એ કઈ છે, ઓરિજિનલ મૂર્તિ જે ભગવાન છે, તો એ લઈ જાય એમની સાથે. રાજા કે બહુ સરસ આઈડિયા છે. તો રાજાએ બીજે દિવસે રાજ્યસભામાં કુંવરીને બોલાવી અને કીધું કે બોલ, તને શરત મંજૂર છે? કુંવરીએ તો હજી શરત પૂરી કરે પહેલા હા પાડી કે ડન. કે સારું તારે. પછી પેલી મૂર્તિઓ બનાવવા મળ્યા. મૂર્તિઓ બનાવી બી દીધી. અને આગલા દિવસે, જે દિવસે આ કરવાનું હતું, સંભળાય છે ને મારો અવાજ અમરીશ પ્રભુ? હા પ્રભુજી. યસ. યસ. તો જે દિવસે આ ટેસ્ટિંગ કરવા, ટેસ્ટિંગ એટલે પરીક્ષા આપવાની, એના આગળના દિવસે
રાજાની પુત્રી હતી એટલે કંઈક ને કંઈક મહેનત કરીને પહોંચી જાય છે અને જુએ છે તો ખરેખર એ અચંબામાં એ ઓળખી જ નથી શકતી. એ કહે છે કે હે ભગવાન, આ તો કેવું થયું? અને ત્યાં એ ફસરાઈ પડે છે અને કહે છે કે ગોપાલજી જુઓ, પ્રાણ તો હું છે ને અબ ઘડી ત્યજી દઉં, અબ ઘડી. અબ ઘડી પરણવાનું તો એક બહાનું છે, તમને સાથે લઈ જવાનું મારું મેન ધ્યેય છે અને તમારા વગર આ જીવન જે છે એ વેસ્ટ છે. આઈ વિલ નોટ લીવ. એટલે કાં હાલ તજી દઉં કાં કાલ તજી દઉં, તમે નક્કી કરો કેમ તજી દઉં. કાલ બધાની વચ્ચે તજું કાં તો હાલ અહીંયા ને અહીંયા જ તજી દઉં. અને આંખમાંથી જેને કહેવાય કે આંસુની ગંગા વહે છે અને એકચ્યુઅલી ભગવાન જે છે એ ત્યાં આગળ એમને કહે છે કે ભાઈ સારું, કાલે હું તને ચોક્કસ ડાયરેક્શન આપીશ. ના કે કેવી રીતે ડાયરેક્શન આપશો એ કહો, કે ખાલી ડાયરેક્શન આપશો એ નહીં ચાલે. કહો કે તું એક એક કરીને બધા જ જે વિગ્રહ છે એના તરફ જજે અને જે વિગ્રહ સાચો હશે ને એ વિગ્રહ નું મોઢું ફરીને તારી બાજુ જોશે કે અને એના માથા ઉપરનું ફૂલ પડી જશે. અને કુંવરી તો બહુ ખુશ થઈ ગયા અને ગયા મહેલમાં પાછા. બીજે દિવસે આખો જેને કહેવાય ને કે નગર, હજારો લોકો, મે બી લાખો લોકો ભેગા થાય છે, દૂર દૂરથી આવે છે. કુંવરીજીની ભક્તિની પરીક્ષા છે ભાઈ. ભગવાન જે છે એ ભક્તિમાં પરીક્ષા લે છે. પણ શીલા પ્રભુપાદ બહુ સરસ કહે છે, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજે પણ એમના લેક્ચર્સમાં કીધું છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ પણ વારે વારે કહે છે આ સ્ટેટમેન્ટ. બહુ જ કોતરી લેવા જેવું સ્ટેટમેન્ટ છે. પરીક્ષા જીવનમાં ચોક્કસ આવશે, પણ ભગવાન આપણા ગજા બારની પરીક્ષા લેતા નથી. જે કોઈ પણ પરીક્ષા આવશે ચોક્કસ પાસ કરી શકશું જો આપણે આપણી ભક્તિમાં દ્રઢ હોઈએ તો. અને એક એક કરીને એક મૂર્તિની સમક્ષથી પસાર થાય છે. આખી પ્રજા પિન ડ્રોપ સાયલન્સ. મોટું સ્ટેડિયમ જેવું ભરાયું છે. એક, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, કઈ જ ખબર નહીં. એક વાર જતા રહ્યા, બીજી વાર પહેલી મૂર્તિ, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, કાંઈ જ ખબર નથી પડતી. અને કુંવરી જે છે એની આંખોમાંથી લોહીના આંસુ નીકળે એમ કહી શકાય કે તમે તો ફરી ગયા કે કાલે કોલ આપ્યો તો ને આજે જ ફરી જવાનું. 24 કલાક તો હજી થયા નથી કે કાંઈ વાંધો નહીં. તમને એવી ઈચ્છા છે કે એકલામાં નહીં બધાની વચ્ચે પ્રાણ થયો તો હું તૈયાર છું. અને એ જ્યાં કે એવો વિચાર કરે છે, જે ખરેખર ઓરિજિનલ મૂર્તિ હોય છે, આખું મોં ફેરવે છે, એમના મસ્તક પરનું ગુલાબનું ફૂલ પડે છે અને આખી પ્રજા મેદની ચિત્કાર સાથે વધાવી લે છે. રાઈટ. સો કૃષ્ણ ટેક્સ એક્ઝામ્સ. બરાબર. જીવનમાં પરીક્ષાઓ ચોક્કસ આવે. એવું નહીં કે તમે ભક્તિ કરો તો પરીક્ષાઓ નહીં આવે, પણ પરીક્ષાઓને પાસ કરવાની શક્તિ હશે એટલી જ પરીક્ષા આવશે અને કૃષ્ણ વિલ ડેફિનેટલી હેલ્પ. અહીંયા આગળ જે વાત કરી છે કે આ વૃક્ષને કાપી નાખવાની, ભગવાન કહે છે શેનાથી? દ્રઢ નિશ્ચય પૂર્વક. જયારે દ્રઢ નિશ્ચય હોય, રાજાની છોકરી હતી એનો નિશ્ચય દ્રઢ હતો કે પ્રભુ ભગવાન તમે આવો તો જીવવું છે, બાકી તો જીવવાનો ક્યાં મતલબ જ છે કઈ. રાજાની કુંવરી છે, બરાબર, લાડકોડ એસો આરામમાં પડેલી છે, પણ માઇન્ડમાં બહુ ક્લેરિટી છે. ઇફ આઈ વિલ લીવ, આઈ વિલ લીવ વિથ કૃષ્ણ, અધરવાઇઝ આઈ વિલ નોટ લીવ. રાઈટ. એટલો દ્રઢ નિશ્ચય. એટલે સૌથી પહેલો બેઝ છે. જેમ જેમ આપણે નિશ્ચય દ્રઢ કરતા જઈએ, મારે રેગ્યુલરલી વિધાઉટ ફેલ ડેલી મારું શ્રવણમ જે છે એ સમજો કે 2 કલાકનું થવું જોઈએ. 1 કલાક સવારે, 1 કલાક સાંજે ભગવદ્ગીતા ભાગવતમ, ભગવદ્ગીતા ભાગવતમ. આપણે ઇસ્કોન નંતુર મંગલુર શ્રી રાધા ગોવિંદના મંદિર પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુએ કેવી સરસ વ્યવસ્થા કરી છે. ઘરના સુખ સગવડ ભર્યા માહોલમાં ક્યાંય બહાર નીકળીને કે ચોમાસું છે પલળી જવાના છીએ કે કોઈ ફલાણી જગ્યાએ જવાનો આવવા જવાનો ખર્ચો કે સમય થવાનો છે, કાંઈ જ નહીં. યુ કેન બી ઇન યોર બેસ્ટ સેક્લુડેડ પ્લેસ એન્ડ સ્ટીલ હિયરિંગ ભગવદ ગીતા, સ્ટીલ હિયરિંગ ભાગવતમ. રાઈટ. ધેટ ઇઝ વોટ. તો એક દ્રઢ નિશ્ચય આપણી વાત છે
અને બીજું છે વિરક્તિ. વિરક્તિ કેવી રીતે આવે એ પ્રશ્નનો જવાબ આપો, પછી હું કહું કે આ છેદવાની વાત એટલે એકચ્યુઅલી આપણે એને સાચી રીતે કનેક્ટ કેવી રીતે કરી શકીએ. વિરક્તિ કેવી રીતે આવે, ડિટેચમેન્ટ કેવી રીતે આવે? એમ કરવાથી આવે, ના ના હું શરીર નથી, હું આત્મા છું, હું શરીર નથી, આત્મા છું, એમ કરવાથી આવે. અંધારામાં દંડો લઈને મંડી પડી, આ અંધારાને મારી મારીને ભગાવી દો તો અંધારું ભાગી જવાનું છે. અથવા તો મોટી મોટી રીતે બૂમો પાડીએ, અંધારું બહાર જતું રહે, ડાર્કનેસ ગેટ આઉટ, જેવી રીતે પેલો સાયમન ગો બેક કરતા હતા ને એવી રીતે જવાનું છે? નથી જવાનું. કેવી રીતે થાય વિરક્તિ, કેવી રીતે આવે? કોણ કહેશે? પ્રભુજી અભ્યાસ દ્વારા. હા, શેના દ્વારા? અભ્યાસ. યસ યસ. હા, બહુ સરસ. એ ભગવાન આગળ કહેશે. અને એકચ્યુઅલી ઇનફેક્ટ આઈ થિંક એની પહેલા પણ આઈ થિંક 12માં પણ કહી દીધું, અભ્યાસ યોગ યુક્ત. એનીવે, અભ્યાસ બરાબર છે, ઇમ્પોર્ટન્ટ છે. અભ્યાસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. રિપીટેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે બધા રોજ જે કેમ મળીએ છીએ, રિપીટ એટલું અંદર ઉતરી જવું જોઈએ, રાઈટ? અહીંયા લલિત કુમાર વેદ પ્રભુ છે, કદાચ કેટલામાં મને ખબર નથી, ડઝનમો ક્લાસ છે કે એમનો શું? 12th ક્લાસ. હરી બોલ. અભ્યાસ, પ્રેક્ટિસ મેક્સ સમ મેન પરફેક્ટ, રાઈટ? વિલાસ પ્રભુ, અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. બોલો. દ્રઢ નિશ્ચય. અભ્યાસ અને દ્રઢ નિશ્ચય. દ્રઢ નિશ્ચય. ઓકે અંજનાજી, બરાબર છે. હજી કંઈક, જેવું મેં પેલું અંધારાનું ઉદાહરણ આપ્યું ને, એ ઉદાહરણને અનુરૂપ તમે એક સરસ સચોટ આન્સરની નજીક પહોંચી શકો છો. તમારા પ્રશ્નોના જવાબ બધા સાચા છે, એટલે પ્લીઝ ડોન્ટ ટેક. પણ હું જે જવાબ તરફ તમને લઈ જવા માંગુ છું એની વાત કરું છું. અંધકાર, પ્રભુજી જેટલા આપણે એટેચ થઈશું ભગવાનને, એટલું ઓટોમેટિકલી ડિટેચમેન્ટ વધતું જશે. એમ. હરી બોલ. વાહ ભાઈ વાહ, બહુ સરસ. એટલે અંધકારને લાકડી મારવાથી નહીં જાય. દીવડો લાવશું તો ભલે ને 50 વર્ષથી રૂમ બંધ હશે ને અંધારું હશે, પણ તુરંત અજવાળું થવાનું છે કે નહીં? જેમ જેમ આપણે આપણું શ્રવણમ વધારતા જઈશું, રાઈટ? જેમ જેમ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ધ્યાનથી સાંભળતા જઈશું, તેમ તેમ ઓટોમેટિકલી આ ક્લિન્સિંગ પ્રોસેસ છે, પ્યોરિફિકેશન પ્રોસેસ છે. That will work like a magic. We don't understand how does it work, but it will work. Right? એક બહુ સરસ એક ભક્તે કીધેલું છે કે hear Hare Krishna nicely, miracles will happen. Right? Miracles. નાનું મોટું નહીં, ચમત્કાર થાય. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, જેમ વિલાસ પ્રભુ કહે છે એમ, જેમ જેમ કૃષ્ણજીની સાથે આપણે આસક્તિ વધારતા જઈશું, તેમ તેમ સ્વાભાવિક રીતે આપણા ભૌતિક જગતની આસક્તિ ઓછી થતી જશે. ઇટ ઇઝ સો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ ને. પોઝિટિવ તરફ જઈએ તો નેગેટિવ ઓછું થતું જાય કે નહીં? ભૂખ લાગી હોય ને એક એક કોળીઓ જેમ જેમ મોંમાં જતો જાય એમ એમ ભૂખ ઓછી થતી જાય છે કે નથી થતી જતી? કરવું શું પડે છે? ભૂખ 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 બૂમ પાડવાથી થાય? ના, ખાવાથી થાય. એવી રીતે જેમ જેમ ભગવદ્ ગીતાના અધ્યયનમાં વધારે ઊંડા ઉતરીએ, જેમ જેમ શ્રવણમ વધારે ને વધારે એકાગ્રતાથી શરણાગતિ પૂર્વક કરીએ, તેમ તેમ સ્વાભાવિક રીતે વિરક્તિ આવે છે. એટલે અભ્યાસ અને વિરક્તિ એ બંનેના શસ્ત્ર વડે શું કરવાનું છે? જન્મ મૃત્યુ રૂપી આ જે ચક્ર છે એને કાપી નાખવાનું છે. રાઈટ ને? ભગવાન કહે છે કે ફરીથી આવવાનું જ નથી અહીંયા આગળ. એ ચક્રમાં આપણે ફસાયેલા છીએ. રાઈટ? આટો ઘૂંટી જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ. ખબર નહીં કેટલા 84 લાખ યોનિઓમાં જન્મ લઈને આવ્યા, ત્યારે હવે મહામૂલો મનુષ્ય જન્મ મળ્યો છે. ખાલી આ જ યોનિમાં એ પોસિબલ છે કે આપણે વિચારી શકીએ કે ભાઈ આપણું જીવનનું શું મહત્વ છે અને આપણું જે સાચું ઘર છે એ ભગવાનનું ધામ છે. ઇવન મોટી હાયર યોનિસ જે છે, ઉચ્ચ લોકો છે, એમાં પણ એવા એ પોસિબલ નથી, કારણ કે એ પણ ભોગ યોની છે. એમાં પુણ્યનો ભોગ ક્ષય થાય છે. ત્યાં આગળ પણ ઇન્દ્રિયો આપણા કરતા હજારો ગણી શક્તિશાળી, અને ઇન્દ્રિયોના જે વિષયો જે છે એ અહીંયા કરતા અનેક ગણા પ્રભાવી હોય છે. ત્યાં એ પોસિબલ નથી. અથવા તો અહીંયા જ આપણે વનસ્પતિ બનીને આવીએ, પ્રાણી કે પક્ષી બની. પ્રાણીઓ પક્ષીઓને પાપ પુણ્ય હોતા જ નથી. રાઈટ? એ કાંઈ પણ કરે, એટલીસ્ટ એ શરીરમાં એ જેટલો સમય પસાર કરે એટલા એના કર્મ કપાય. રાઈટ? અધરવાઇઝ they don't have anything like sins or good things. Right? So
ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ માત્ર મનુષ્ય જીવનમાં શક્ય છે કે આ ઝાડને કાપી શકીએ. કયું ઝાડ? જન્મ મૃત્યુનું ઝાડ. ભૌતિક શું કહેવાય, ભૌતિક અસ્તિત્વનું વૃક્ષ. એટલે એવું નહીં કે આ પૃથ્વીને સાફ કરી નાખો. પેલા નથી કે આતંકવાદીઓ હોય છે, રાઈટ, શું કે છે, સાફ કરી નાખો કે સબ ભગવાન કા હો જાય. એવું નહીં, બીજાને મારવાની વાત નથી ભાઈ. આપણું જે આ ચક્ર છે એને કાપી નાખવાની વાત છે, હે ને. બહુ મોટી વાત છે કે જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર આવી જવું જોઈએ, એવું ભગવાન કહે છે. અને ક્યારે આવશું? જ્યારે આપણે દ્રઢ નિશ્ચય કરશું અને ભગવાનમાં આસક્તિ વધારશું, ત્યારે આ શક્ય બનશે. એવા પુરુષોત્તમનું શરણું લેવું કે જેથી બધાનો આરંભ અને વિસ્તાર થાય છે. યસ પ્રભુ, નેક્સ્ટ. ઓકે, થોડુંક નીચે લેશો. નહીં, આ સ્લાઇડ ને જવા દો, આગળ જવા દો. ઓકે, કોઈએ વાંચ્યું નથી હોય ને? વાંચ્યું હોય તો બધા ભૂલી જજો. ક્વેશ્ચન પૂછવાનો છે અને આ ક્વેશ્ચન એવો છે કે દરેક જણે ફરજિયાત આન્સર આપવો પડશે. એટલીસ્ટ એક આન્સર, બધા એક જ આપવાનો. અત્યાર સુધી તમે જે કંઈ પણ સાંભળ્યું 15 અધ્યાયમાં, જે કંઈ પણ સાંભળ્યું, અથવા તો તમે કંઈક કલ્પના કરી શકો, કે તમે તમારી ક્રિએટિવિટી બહાર લાવી શકો, તમે તમારું આધ્યાત્મિક ઊંડાણ જે છે એને માપી શકો, એવો આ પ્રશ્ન છે. ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતમાં શું ફેર છે? બરાબર. મારી એવી ઈચ્છા છે કે દરેક વ્યક્તિ ટ્રાય કરે અને કંઈક એક આન્સર આપે, પણ એટલીસ્ટ મેક્સિમમ લોકો તો આપે. ઘણા બધા લોકો એવા હોય કે જ્યારે બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય અથવા તો કોઈ રીતે કશું જ યાદ ના આવતું હોય તો દેટ્સ ઓલ રાઈટ, ધેન યુ ડોન્ટ સ્પીક. પણ બાકી બધાએ તો ચોક્કસ આ ટ્રાય લેવો જોઈએ. ચાલો, લેટેસ્ટ ટ્રાય. કોણ સૌથી પહેલો એટેમ્પ્ટ કરશે? આધ્યાત્મિકમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. અને ભૌતિક જગતમાં એ છે. હરી બોલ. બહુ સરસ લલિત કુમાર પ્રભુ, થેન્ક યુ. ચાલો, કામ ચલાવશે. કામ ચલાવ ટેમ્પરરી છે. બરાબર છે પરેશ સાહેબ પ્રભુ. એક જ પરેશ પ્રભુ. બરાબર, બહુ સરસ, થેન્ક યુ. હા, બોલો અંજનાજી. આધ્યાત્મિક વિશ્વમાં ઉદાસીન નથી. શું નથી? ઉદાસીનતા નથી. હા, ઉદાસીનતા નથી ભાવનાજી, બરાબર છે. અને ભૌતિક જગતમાં ઉદાસી છે. હા, સરસ વાત કીધી, સરસ વાત. અહીંયા આગળ તો કોઈ બહુ ખુશ થાય ને તો ચોક્કસ માનું કે થોડી ટાઈમ પછી એ દુઃખી થવાનું, બરાબર. કારણ કે આપણું તો સિન્યુસોઇડલ છે ને, પેલું ઉપર નીચે ચાલુ જ હોય ને. પણ આધ્યાત્મિક જગતમાં હંમેશા બધા ચિદાન. ઇવન અહીંયા આગળ પણ તમે જોજો, જે ભક્તો ભક્તિમાં હોય, અરે કીર્તન કરતા હોય તો એટલો આનંદ તમે જુઓ ને, એના મનમાં, શરીરમાં થનગનાટ જુઓ, આપણને એમ થાય કે ઓહો, શું વાત છે. એનીવે, બહુ સરસ. ચાલો, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અંજનાજી બોલો. હરે કૃષ્ણ. આધ્યાત્મિક જગતમાં સતચિત અને આનંદ છે. હા, સચિત અને આનંદ વાળું શરીર છે. અહીંયા આપણું શરીર તો કેવું છે? પંચમહાભૂતનું છે. બહુ સરસ, થેન્ક યુ. હા, બોલો. હરે કૃષ્ણ. શું કહો છો અમરીશ પ્રભુ? આધ્યાત્મિક જગત પ્રકાશિત છે, જ્યારે અહીંયા સૂર્ય કે ચંદ્ર નું આપણે અજવાળું લેવું પડે. વાહ ભાઈ વાહ. અહીંયા સૂર્ય, ચંદ્ર ને અગ્નિ જોઈએ, અને ત્યાં આગળ તો ન તદ્ભ્રાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. વાહ ભાઈ વાહ, બહુ સરસ. ચાલો, બોલો બેલાજી. અહીંયા ભૌતિક જગતમાં સાચા સંબંધો નથી. સાચા સંબંધો છે અને ભૌતિક જગતમાં સાચા સંબંધો નથી. ઓકે, કામ ચલાવ સંબંધો છે. કામ ચલાવ. ઓકે. રિલેશનશિપ જે છે ટેમ્પરરી છે, બરાબર ને? ટેમ્પરરી. કારણ કે થોડોક વર્ષ થાય પછી ગમે તેવો ગોઠિયો ભાઈબંધ હોય પણ મરવાનું આવે તો સાથે ના જઈ શકે, રાઈટ? એટલે ઇટ ઇઝ નોટ રાઈટ. બરાબર છે. ચાલો, બહુ સરસ. કોને હજી એડ કરવું છે ભાઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો વિલાસજી. આધ્યાત્મિક વર્લ્ડમાં પ્યોર લવ છે, જ્યારે અહીંયા ગાડી લસ્ટ છે. ભૌતિક. વાહ ભાઈ વાહ, કેવા સરસ એક પછી એક ફેદ આવી રહ્યા છે. કોઈ એમ કે પેલો આપણે દાખલો લીધો ને, છોકરો છોકરીને કે આઈ લવ યુ, છોકરી જોવે કે હેન્ડસમ લાગે છે તો કે આઈ ઓલ્સો લવ યુ. પણ અલ્ટિમેટલી બંને એકબીજાને એક્સપ્લોઇટ કરવા માંગતા હોય, રાઈટ? ઇટ ઇઝ વેરી સેલ્ફિશ ડિઝાયર્સ. અધરવાઇઝ આધ્યાત્મિક જગત છે એમાં શુદ્ધ પ્રેમ છે. હંમેશા ભક્તો હોય, બીજો ભક્ત આગળ જાય તો એને આનંદ થાય હંમેશા. હા, બહુ સારું, ભલે આગળ જતો. અને આ ભૌતિક જગતમાં બહુ પૈસા કમાય તો કે ના, મારા કરતા વધારે ના કમાવા જોઈએ, રાઈટ? એવું છે. બહુ સરસ. યસ, નેક્સ્ટ. ચાર વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે. હા,
કઈ ચાર વાસ્તવિક સમસ્યાઓ છે એ ગેરહાજર છે આધ્યાત્મિક જગતમાં. હા, જે લલિત કુમાર પ્રભુએ કીધી એ બરાબર ને? યસ, હરે હિરેન કૃષ્ણ પ્રભુજી. હિરેનજી, હરે કૃષ્ણ. આધ્યાત્મિક જગતમાં છે ને આત્મા, આપણો આત્મા આવી જાય છે. આત્મા છે એ અમર છે. એનો જન્મ, એનો કઈ મૃત્યુ કે એને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ છે તો એમાં એ વિચલિત થતો નથી, એ શાશ્વત છે. જ્યારે ભૌતિક જગતમાં બધું નશ્વર છે. ઓકે, સરસ. આપણે આપણા મૂળભૂત સ્વરૂપે હોઈએ છીએ ત્યાં આગળ, અને અહીંયા આગળ આપણે આપણું જેને કહેવાય ને ટેમ્પરરી સ્વરૂપ આપેલું છે આપણને, બરાબર ને? એટલે આપણે અહીંયા વિચલિત બહુ થઈ જઈએ છીએ. ત્યાં આગળ આપણે બિલકુલ વિચલિત થતા જ નથી. શું કામ? અહીંયા આગળ તો 8 કલાક થાય ને ખાવું પડે. અરે ભૂખ લાગી છે, રાઈટ? ચાલે જ નહીં. અને 12 કલાક 15 કલાક થાય એટલે ઊંઘવું પડે. ચાલે? નથી ચાલતું. આધ્યાત્મિક જગતમાં જરૂર જ નથી. હું બીજા બેની તો વાત જ નથી કરતો, આહાર અને નિંદ્રાની જ વાત કરું છું. વી કાન્ટ લીવ વિધાઉટ ઇટ ઇન ધીસ વર્લ્ડ. કેટલો ટાઈમ જતો રહે છે. ના ઊંઘવું હોય તો ઊંઘવું પડે, ગમે ત્યાંથી બ્રેક પાડીને ખાવું પડે, રાઈટ? આધ્યાત્મિક જગતમાં એ ચિંતા નહીં. માત્ર ભગવાનને ભોગ ધરવાની ઈચ્છા હોય તો સરસ મજાના ફ્રૂટ ઉત્પન્ન થાય, આપણે ભગવાનને ધરાવીએ, અને ભૂખ લાગે એટલે નહીં, પણ ભગવાનનો પ્રસાદ લેવો છે એટલે ખાઈએ. વાવ, બહુ સરસ, બહુ સરસ. યસ, હજી કોઈને એડ કરવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે ઓપન છે, બીજી વાર પણ કહી શકો છો, બાકી હોય તો. ચાલો. આધ્યાત્મિક જગત એ આપણા પિતાનું ઘર છે, જ્યારે આ ભૌતિક વર્લ્ડ એ જેલ છે, પ્રિઝન. વેરી ગુડ, સુપર. યસ, બોલો બોલો. હવે જન્મ મૃત્યુ સરસ જરા વ્યાસજી બોલો. વ્યાધિ ભોગવવા પડે છે. જ્યારે જન્મ મૃત્યુ જરા વ્યાધિ ભોગવવા પડે છે આ જગતમાં, જ્યારે આધ્યાત્મિક જગતમાં એ નથી. અહીંયા આવી ગયું. હું તો, મને એમ હતું કે તમે પેલા 3 ક્લેશોની વાત કરશો. કયા 3 ક્લેશો ભોગવવા પડે છે અહીંયા? આધ્યાત્મિક, આદિ ભૌતિક, આદિ દૈવિક. આદિ ભૌતિક, આદિ દૈવિક ને આધ્યાત્મિક 3 ક્લેશો. શરીરની બીમારી થઈ જાય, કઈ ખબર પડે? તાવ આવી જાય. મનની બીમારી, કશું ના હોય તો ગુમસુમ રહે. એ કેવું કહેવાય? આધ્યાત્મિક, પોતાના જ કારણે. પછી આદિ ભૌતિક. આદિ ભૌતિક એટલે બીજા કોઈના કારણે. કોઈ આઈને ગમે તેમ બોલી જાય તો લાગી આવે. કોઈ એમ તમે બરાબર ચલાવતા હોય, કોઈ રોંગ સાઈડમાં આપણને એક્સિડન્ટ કરી જાય તો આપણને તકલીફ થાય. અને આદિ દૈવિક. આદિ દૈવિક એટલે દુકાળ આવી જાય, પૂર આવી જાય, એ બધું. ઓકે, યસ. છે કોઈ હજી? કારણ કે આ મુદ્દો બહુ જ મહત્વનો છે. હો ભાઈ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. અલ્પેશજી કેમ ના બોલ્યા હજુ સુધી? બોલો બોલો. એટલે પ્રભુ, અહીંયા આગળ એકલતા અનુભવાય છે મનુષ્યને, એટલે કદાચ ઉદાસીનતા હોય, પણ ત્યાં ભગવાનના જે લોક છે તેની અંદર ઇટર્નલ હેપીનેસ હોય છે, કેમ કે ત્યાં ભગવાન સાથે છે. વાહ ભાઈ વાહ, સુપર સુપર. ભગવાનના ધામમાં બધા જે છે એ થાક્યા વગર 24 કલાક હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. 24 કલાક, they don't stop. ચૈતન્ય મહાપ્રભુ અહીંયા આગળ આવ્યા ત્યારે કીર્તન કરતા પેલું બહાનું બંધ કરી દે. કારણ કે લોકો, બીજા ભૌતિક લોકો જોવે ને તો ગાંડા થઈ જાય. કારણ કે એ લોકો કીર્તન કરતા તો જમીનથી એવું કે 5-5, 6-6 ફૂટ ઊંચે હવામાં હોય. એને એમના પાર્ષદ હતું, જબરજસ્ત. અને કેટલું કીર્તન ચાલે? 1 કલાક, 2 કલાક, 3 કલાક, 3-3, 4-4 દિવસ સુધી, ફૂલ નાઇટ કન્ટિન્યુઅસ. કેન વી ઇમેજિન? એટલે આધ્યાત્મિક જગતમાં એ બહુ જ મોટી વાત છે, રાઈટ? વ્યક્તિ એકલો રહે જ નહીં, ભગવાનના ભક્ત ચારે બાજુ સાથે જ હોય. ઇનફેક્ટ આના કારણે એક બીજું યાદ આવ્યું કે આપણે ભૌતિક જગતમાં પણ જયારે ભક્તો સાથે હોઈએ છીએ ને, ત્યારે આપણને એવો અનુભવ થાય કે આપણે આધ્યાત્મિક જગતમાં છીએ. દાખલા તરીકે અત્યારે આપણે જે કંઈ પણ 40 જણા ભેગા થયા, તો કેટલું આપણે બીજું બધું છોડી કરીને અહીંયા આગળ આપણે માત્ર ભગવાન વિશે, ભગવાનના શબ્દો એટલે કે ગીતા વિશે, એમને કીધેલા અલગ અલગ જે આસ્પેક્ટ છે એના વિશે ચર્ચા કરીએ. વી ફોરગેટ ના. અત્યારે ભૌતિક જગત, આધ્યાત્મિક જગતની કલ્પના કરતા, વાતો કરતા હોઈએ તો વી જસ્ટ, આઈ મીન, સમટાઈમ્સ વી ફીલ કે આપણે પણ બહાર આવી ગયા. એટલે બહુ સરસ પોઈન્ટ કીધો તમે. અહીંયા એકલતા અનુભવાય છે વ્યક્તિને. ત્યાં એકલતા નથી લાગતી, કારણ કે એક તો ભગવાનના ભક્તો છે, ભગવાન પોતે છે, રાઈટ? શ્રીલા પ્રભુપાદ એકલા અમેરિકામાં હતા, ત્યાં આગળ પણ એકલા કીર્તન 3 કલાક કરી શકતા હતા. કેમ? બીકોઝ હી યુઝ ટુ ફીલ ધ પ્રેઝન્સ ઓફ હિઝ સ્પિરિચ્યુઅલ માસ્ટર. એ એમના ગુરુની હાજરી અનુભવી શકતા હતા. એમનો ઓર્ડર એમને પ્રત્યેક ક્ષણે સંભળાતો હતો. ભગવાન કૃષ્ણની હાજરી સંભળાતી હતી. બહુ સરસ. યસ. કોઈને કઈ એડ કરવું છે? બોલો.
પ્રભુ મારું નામ દિવ્યાંગ છે અને અલ્પેશ ગોસ્વામી મારા ફાધર છે. ઓહો, એવું છે. એટલે દિવ્યાંગજી હે ને? હા પ્રભુ. ક્યાંથી બોલો છો? આણંદથી. આણંદથી. બહુ સરસ, બહુ સરસ. થેન્ક યુ ફોર જોઈનિંગ. સરસ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી, એક પોઈન્ટ બોલો. ત્યાં આધ્યાત્મિક વર્લ્ડની અંદર ફક્ત આપણને એક જ કામ હોય છે, ભગવાનની પ્યોર ડિવોશનલ સર્વિસ. ત્યારે અહીંયા આગળ આપણે બહુ બધા કામ હોય છે, નોકરી કરો, ખાવાનું પીવાનું, મતલબ સો મેની થિંગ્સ વી હેવ ટુ ડુ હિયર. બહુ સરસ, બહુ સરસ. હા, આપણે એક દાખલાની વાત થઈ હતી. પ્રભુપાદે એમના લેક્ચરમાં દાખલો આપે છે કે ગમે તેટલો મહાન માણસ હોય, એને ખાધા વગર ચાલશે? એને કુદરતી હાજતે ગયા વગર ચાલશે? ના ચાલે, રાઈટ? ભૌતિક જગતમાં આ બધું જ બંધનો જ છે ને, નહીં તો શું? શ્વાસ તો લેવો જ પડે દરેક ક્ષણે, ચાલે જ નહીં. બહુ સરસ. યસ, હા, ઇટ ઇઝ સો અમેઝિંગ કે આટલા બધા આસ્પેક્ટ જોઈને એવું લાગે આપણને કે ક્યારે પહોંચી જઈએ. ઇટ્સ અમેઝિંગ. મારા પિતાનું ઘર છે, મારા પિતા આટલા બધા રીચ છે અને હું અહીંયા આગળ ભીખ માંગી રહ્યો છું. ઇટ ઇઝ લાઈક ધેટ. ચાલો, લેટ્સ ગો ટુ નેક્સ્ટ. તો ઓકે, મારા ભગવાન થોડુંક ઝૂમ આઉટ કરજો ને પ્રભુ. હા, તો સાચું જોડાણ શું છે? વોટ ઇઝ અ રિયલ યોગા? રિયલ યોગા ઇઝ ટુ કનેક્ટ વિથ કૃષ્ણ. લોકો તો યોગ કરે તો એવું કે હું એકલો થઈ ગયો, બધાને અલગ કરી દીધા. ના, એવું નહીં. કૃષ્ણજીના ચરણ કમળમાં જવાનું. રાઈટ? કેવો સરસ ફોટો છે. ચાલો નેક્સ્ટ. હા, ભગવાન જોડે જોડાવું એટલે જુઓ કેટલી મજા છે આધ્યાત્મિક જગતમાં. દિવ્યાંગજીએ કીધું એમ કેટલા બધા બાળકો જુઓ ભગવાન માટે કંઈક નું કંઈક લઈ આવ્યા છે. ગાયો જુઓ, ગાયો ભગવાન જોડે મજા કરે છે, એ હિંચકા ખાય. એક પ્રભુપાદ ઉદાહરણ આપે છે. એક ફોરેનર જે છે ને, ફોરેન થી આવ્યો અને કે ઇન્ડિયામાં સ્પિરિચ્યુઅલિટી બહુ છે, તો કે મને સ્ટડી કરવા દો. કે રિયલ સ્પિરિચ્યુઅલી સૌથી માસ્ટર કોણ છે? તો બધે ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ ફર્યો. પછી પ્રભુપાદને મળવા આવ્યો માયાપુરમાં. એટલે પ્રભુપાદને કે તમારા કરતા વધારે મેં ભારત જોઈ નાખ્યું. પ્રભુપાદ કેવો છે? ઇટ્સ વેરી નાઇસ. કે ગુડ ધેટ યુ હેવ સીન. પણ કે મને એક વસ્તુ સમજાઈ ગઈ. શું સમજાઈ ગઈ? તો કે કૃષ્ણ ભગવાન છે. પ્રભુપાદ તો કે વાહ ભાઈ વાહ, તને તો મૂળ સત્ય સમજાઈ દીધું. કેવી રીતે સમજાઈ ગયું તને આ સત્ય? તો કે બીજા બધા જ દેવી દેવતાઓને જોયા, બધા જ જે છે કાંઈ ને કાંઈ કામ કરે છે. કે કોઈની પાસે તલવાર છે, કોઈની પાસે ત્રિશૂળ છે, કોઈની પાસે જેને કહેવાય ને કે મારવા માટેના બીજા બધા શસ્ત્રો અથવા એવા પેલા વાહનો છે જે વધ કરે, આ છે તે છે. પણ કે એકલા કૃષ્ણજી જોયા કે જે મજા કરી રહ્યા છે. કેવી રીતે? તો કે વાંસળી વગાડી રહ્યા છે. તમે જુઓ, કોઈ પણ ઓફિસ હોય એમાં મેઇન બોસ હોય ને, એ હંમેશા સૌથી વધારે રજા લેતો હોય અથવા તો એને ઓછામાં ઓછા કલાક કામ કરતો હોય. માલિક તમે જુઓ તો જે માલિક હોય મોટી મોટી કંપનીઓનો સ્થાપવા વાળો, એ મોટે ભાગે જે છે એ એટલો બધો ઇન્વોલ્વ ના થતો હોય. એ કી ડિસિઝન્સ લેવામાં ઇન્વોલ્વ થાય. રાઈટ? વાય? બીકોઝ હી ઇઝ અ લોર્ડ. એવી રીતે એને કીધું કે કૃષ્ણજી છે ભગવાન છે, અને કૃષ્ણજી એમના ધામમાં હંમેશા એમના ભક્તોને આનંદ આપે છે. એવું નહીં કે એકને આનંદ આપે એટલે બીજા બધા રહી જાય. જેવી રીતે આટલી બધી ગોપીઓ હતી, હજારો લાખો ગોપીઓ છે, દરેકની માટે કૃષ્ણજીએ સ્વરૂપ વિસ્તાર્યું છે. પછી દ્વારિકામાં 16,108 રાણી. નારદજી પરીક્ષા કરવા આવે છે, પરીક્ષા નહીં, ચેક કરવા આવે છે. તો દરેક મહેલમાં ભગવાન, એક મહેલમાં ભગવાન જમવા બેઠા છે, એક મહેલમાં ભગવાન જે છે એ યજ્ઞ કરી રહ્યા છે, એક મહેલમાં ભગવાન જે છે એ બાળકો સાથે રમી રહ્યા છે. એટલા બધા રૂપોમાં. આ જ વસ્તુ ભગવાન ફરીથી ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે પણ એમને પ્રદર્શિત કરી હતી. કઈ રીતે પ્રદર્શિત કરી હતી આ લીલા? કોણ કહેશે? મેં પહેલા કીધેલી છે. હરે કૃષ્ણ. Am I connected or I have lost the connection? પ્રભુજી કનેક્ટેડ જ છો. હા, તો પિન ડ્રોપ સાયલન્સ થઈ ગયું એકદમ. જ્યારે જગન્નાથપુરીની રથયાત્રા નીકળે છે ને, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ 8 મંડળી બનાવે છે અને બધી જ મંડળી વાળા રિક્વેસ્ટ, વિનંતી કરે છે કે પ્રભુ, અમારા તો પ્રાણ આગા જતા રહે છે, તમને જોતા નથી, તો તમે અમારી મંડળી આગળ નૃત્ય કરો. અને ચૈતન્ય મહાપ્રભુ દરેક મંડળીમાં દેખાય છે. દરેકને એવું લાગે છે મારા ગુઠમાં ચૈતન્ય મહાપ્રભુ નૃત્ય કીર્તન કરી રહ્યા છે, અમે કરી રહ્યા છીએ. બધા હવામાં ઠેકડા મારે એમ, એવી સરસ કીર્તન કરે છે. એનીવે, તો ભગવાન જે છે ઇન્ડિવિડ્યુઅલ છે, પર્સનલ છે. ચાલો નેક્સ્ટ. સરસ દ્રશ્ય છે. દરેક લીલાઓ છે.
જય કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, કૃષ્ણ બલરામ, જય કૃષ્ણ બલરામ, જય વૃંદાવન ધામ, વૃંદાવન ધામ, વૃંદાવન ધામ, જય વૃંદાવન ધામ. યસ, નેક્સ્ટ પ્રભુ. હા, ન તદ્ભ્રાસય તે સૂર્યો, જ્યાં સૂર્ય નથી, ન શશાંકો ન પાવક, જ્યાં ચંદ્ર નથી, જ્યાં અગ્નિ નથી. અરે ભગવાન, એવી જગ્યાએ જઈને શું કરવાનું? અંધારું નહીં હોય ના. યદ્ગત્વાનંદી વર્તન્તે તદ્ધામ પરમમ મમ. ત્યાં પ્રકાશ જ સ્વયં પ્રકાશિત છે. ભગવાનનું ધામ સ્વયં પ્રકાશિત, સેલ્ફ ઇલ્યુમિનેટેડ. આપણે આવી કોઈ વસ્તુની કલ્પના જ ના કરી શકીએ, રાઈટ? વિચ ઇઝ અ સેલ્ફ ઇલ્યુમિનેટેડ. એનીવે, ઇટ ઇઝ સ્પિરિચ્યુઅલ, આ વિલાસ પ્રભુએ આ કીધું હતું, રાઈટ? અને ત્યાં ગયા પછી કોઈને પાછા આવવાનું મન ના લાગે. શું કામ આવે, રાઈટ? મરવા આવે, અહીંયા આગળ જન્મમાં આવે ના આવે. યસ, નેક્સ્ટ પ્રભુ. મમૈવાંસો જીવ લોકે જીવભૂત સનાતન મનસસ્થાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતી. કેટલું દુઃખ થાય છે એક પિતાને બોલતા. બહુ જ પૈસાદાર પિતા હોય અને છોકરો ખોટા રવાડે ચડીને ઘર છોડીને જતો રહે, બહાર ફાટેલા કપડા પહેરીને પડ્યો રહે, રોડના કિનારે ઊંઘી જાય. દુઃખ ના થાય એના બાપને? ભગવાન શું કહે છે? મમઈ વાંસો, મારો અંશ, જીવ લોકે એટલે આપણા ભૌતિક જગતમાં કેવો છે? સનાતન છે. એવું નથી કે જેવો તેવો છે. સનાતન, આપણે બધા સનાતન છીએ. પણ કર્ષતી, બહુ દુઃખ પામે છે. કેવી રીતે? મન અને 5 ભેગી થઈને ટોટલ 6 ઇન્દ્રિયો, એના કારણે પ્રકૃતિના ગુણોમાં પરોવાઈને ખૂબ કષ્ટ પામે છે. આપણને ના થતું હોય ને કે નથી પામતા, તો આપણે સમજવું કે આપણે ગાંડા છીએ. ભગવાન કહે છે કષ્ટ છે, મતલબ કષ્ટ છે, રાઈટ? અને એમને દુઃખ થાય છે કે ભાઈ પાછો આવી જા. ચાલો, નેક્સ્ટ પ્રભુ. યસ, નેક્સ્ટ. આપણાને એમનામાં શું ફરક છે? ભગવાન જે છે એ વિભુ છે અને આપણે બધા અણુ છીએ. મોટો અગ્નિ પ્રજ્વલતો હોય, એમાં નાના નાના સ્ફુલ્લિંગ તણખા નીકળે. તણખો જો બહાર નીકળીને પડી જાય તો ઓલવાઈ જાય થોડી વારમાં, પણ અગ્નિમાં રહે તો હંમેશા સળગતો રહે, રાઈટ? તો આપણે બધા અણુ છીએ, નાનકડા છીએ. ભગવાન જે છે વિભુ છે. યસ, નેક્સ્ટ પ્રભુ. શરીરમ યદ વાપ્નોતિ યચ્ચાપ્યુત્કામિતસ્વર ગૃહીતૈતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયા. કેમ આપણે ફર્યા કરીએ છીએ? કૃષ્ણજીને કેમ દુઃખ લાગે છે? ભગવાન કહે કે જેમ એક જગ્યાએ તમે કંઈક સરસ સુગંધ વાળો છોડ વાયો હોય, સમજો કે રાતરાણી વાયુ હોય કે ચંપો વાયો હોય કે મોગરો વાયો હોય, અને તમે એક ખૂણામાં વાયો હોય તમારા ફળિયામાં, અને બાજુવાળા જે નેબર છે એના ફળિયામાં પણ એની સુગંધ આવે, રાઈટ? એવી રીતે પવન જે છે એક જગ્યાએથી બીજા જગ્યાએ સુગંધને લઈ જાય. એવી રીતે આ જે જીવ જે છે એ પોતાના જે મન બુદ્ધિ ને અહંકાર જે છે, પોતાના જે ઈચ્છાઓ જે છે, એને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. હે ભગવાન, હું જેટલી પણ ઈચ્છાઓ કરીશ કે આ ખાવું છે, આ પહેરવું છે, આ આનંદ કરવો છે, એ બધી મારી અંદર પેલા કોમ્પ્યુટરમાં હાર્ડ ડિસ્કમાં મેમરીમાં ડેટા જાય ને એમ અંદર જમા થતી રહે છે. જયારે હું મૃત્યુ પામીશ ને ત્યારે મારી જોડે આવશે, અને પછી એ ઈચ્છાઓને કારણે જ મને બીજું શરીર મળશે. ભગવાન એ સમજાવે છે. તો ઈચ્છા કઈ રાખવી? ઈચ્છા ભગવદ ગીતા સાંભળવાની રાખવી, ઈચ્છા ભાગવતમ સમજવાની રાખવી, ઈચ્છા હરે કૃષ્ણનો જપ કરવાની રાખવી, ઈચ્છા ભગવાનને ભોગ ધરાવવાની રાખવી. તો પછી આપણે પાછું ના આવવું પડે. નેક્સ્ટ પ્રભુ. ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ગુજ્જાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષ. શું કહે છે કે જે ફરીથી મૂળ શબ્દનો ઉપયોગ કર્યો. લલિત કુમાર પ્રભુએ શું અર્થ આપ્યો એનો? મૂળ એટલે તેડા. એ ભગવાન, એનીવે, પણ શું કામ આવો અર્થ આપ્યો છે? પ્રભુપાદ કેમ આવું કહે છે કે પોતાના શરીરને કેમ છોડે છે એ સમજી શકતા નથી. કેવા પ્રકારનું શરીર ભોગવે છે, પણ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી, જે ભગવદ ગીતાને વારે વારે સમજવાનો પ્રયત્ન કરે છે. પ્રભુપાદ કહે છે કે શરીરનું ટ્રાન્સફોર્મેશન થાય છે. It transforms our body, right? Anyway, next પ્રભુ. યતંતો યોગિનશ્ચૈનમ પશ્યન્ત્યાત્માનવસ્થિતમ યતંતો અપ્યકૃતાત્માનો નૈનમ પશ્યંત ચેતસ. આત્મસાક્ષાત્કારમાં સ્થિર થયેલા આ જે લોકો છે આધ્યાત્મવાદી, એ બધું સ્પષ્ટ જોઈ શકે છે. પણ જો આપણે આપણો વિકાસ ના કરીએ ભગવદ ગીતાના જ્ઞાનથી, તો એ લોકો બહુ મહેનત કરીને છતાં એને ખબર ના પડે કે આ યોનિઓ છે, શરીર પૂરું થશે ત્યારે બીજા શરીરમાં જવું પડશે, ફોર્સફુલી જવું પડશે. વી ડોન્ટ
Realize that if we don't try to understand. Next problem. गामविश्य च भूतानि धारयाम्यहमोजसा पुष्णामि चौषधी सर्वा सोमो भूत्वा रसात्मक. ભગવાન કહે છે હું દરેક ગ્રહમાં પ્રવેશે છું, મારી શક્તિ દ્વારા બધા જ ગ્રહો ભ્રમણ કક્ષામાં રહે છે. જુઓ, કોઈ એમ કે આ બધું ગુરુત્વાકર્ષણ થી ને એના કારણે સૂર્ય ફરે છે, ચંદ્ર ફરે છે, નવ ગ્રહો ફરે છે, તારો એની જગ્યાએ છે. અરે તારા ભડાક દઈને કેમ રોજ પડી નથી જતા ભાઈ? ભગવાન કહે છે હું એમને ધારણ કરું છું. જયારે જે તારો ખરવાનો હોય ત્યારે જે ભગવાન ખરાવે છે, રાઈટ? હું ચંદ્ર થઈને સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. નેક્સ્ટ પ્રભુ. અહમ વૈશ્વાનરો ભૂતવા. અંદર નાખ્યા પછી પચે છે કેમ? ઘણા લોકોને ખાવાનું બંધ થઈ જાય છે, ખબર છે? કેટલી ગોળીઓ લેતો હોય ખાઈ ના શકે. Why? When Krishna wants to stop, then so will stop. Nobody else can start it. Right? અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યનમ ચતુર્વિધમ. અંદરનો એક એક કોળિયો ભગવાન કહે છે હું પચાવું છું. દરેક પ્રાણીના દેહમાં પ્રાણ અને અપાન એવી રીતે જે વાયુઓ છે એનાથી હું 4 પ્રકારનું અન્ન પણ 4 પ્રકારના હોય. આપણે તો ખાઈ જ કરીએ, એવું નહીં. ચાવવાનું અન્ન, ચૂસવાનું અન્ન, પીવાનું અન્ન, મમણાવાનું અન્ન, આ બધા 4 પ્રકારના અન્નો આપણે તો અહીંયાથી નીચે ઉતરે, ગળાથી નીચે, પછી સ્વાદ બી ના ખબર પડે કે અંદર શું કેવી રીતે થાય છે, લોહી કેમ બને છે ને સ્નાયુ કેમ બને છે ને હાડકું કેમ બને છે ને વાળ કેમ બને છે ને નખ કેમ બને છે ને કોઈ આપણે તો એની ભગવાન કહે છે કે હું પચાવું છું. ચાલો નેક્સ્ટ પ્રભુ. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મુક્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ વેદશ્ચ સર્વેરહમેવ વેદ્યો વેદાંત કૃદ વેદ વિદેવ ચાહમ. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. વારે વારે આ સત્ય ભગવાન કહે છે. કેમ? We have to realize this. Krishna is within our hearts. Krishna is in the heart of every living entity. દરેક જીવના હૃદયમાં ભગવાન કહે છે હું વસેલો છું. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. એક પણ છોડીને નહીં, નોટ અ સિંગલ વન. રાઈટ? ગમે તેટલો પાપી હોય, ગમે તેટલો દુરાચારી હોય, ગમે તેટલો ખરાબ વ્યક્તિ હોય, એના પણ હૃદયમાં ભગવાન વસેલા છે. નાનામાં નાની કીડી હોય એના હૃદયમાં પણ વસેલા છે. મોટામાં મોટો હાથી હોય એના હૃદયમાં પણ વસેલા છે. ને ભગવાન કહે છે કે આ આપણે મૃત્યુ પામીએ પછી ભૂલી જવાય છે ને. ઇવન મૃત્યુ તો છોડો, આપણને 2 દિવસ પહેલાનું પણ ઘણી વાર ભૂલી જવાય છે. ભગવાન કહે છે સ્મૃતિ એટલે યાદ રાખવાની શક્તિ, જ્ઞાન એટલે કે નોલેજ, બરાબર, અને અપોહનમ એટલે કે ભૂલવાનું, બરાબર. એ ત્રણેય વસ્તુ હું જ આપું છું. કોઈ એમ વિચારે કે મારું તો બહુ જોરદાર ફોટોજેનિક મેમરી છે. ના, ઇટ્સ ગિવન બાય કૃષ્ણ. The moment Krishna wishes, it will be withdrawn. અને જ્યારે એની ઈચ્છા થાય ત્યારે બધું સંકેલી લેવાશે. બધા વેદોમાં જાણવા લાયક હું છું, ભગવાન કહે છે. જો કૃષ્ણને જાણી લઈએ, જો ભગવદ ગીતાને જાણી લઈએ તો બધા વેદો આવડી ગયા એવું ગણાય. નથી દેખાતું? પ્રભુપાદ જયારે બોલતા હોય કે એમના શબ્દો કે એમની ચોપડીઓ, આપણને એમ લાગે કે સાક્ષાત વેદો બોલી રહ્યા છે. કેમ? ભગવાનને જાણ્યા છે એમને, એટલા માટે. નેક્સ્ટ પ્રભુ. નેક્સ્ટ. Yes, next. Okay, so we are coming to the end. દ્રઢ નિશ્ચય બનાવવાનો છે અને પક્ષીની આંખ વિધવાની છે. એ ભગવાન પક્ષીઓને મારવાનું શીખવાડો છો? ના, એવું નથી શીખવાડતા. કાપી નાખવાનું છે. અરે કાપી નાખવાનું શીખવાડો છો? ના, એવું નથી શીખવાડતા. ભગવાન શું કહે છે? ભગવાન કહે છે કે દ્રઢ નિશ્ચય પૂર્વક વિરક્તિથી આ ભૌતિક અસ્તિત્વના વૃક્ષને એટલે કે જન્મ મૃત્યુના ચક્રને કાપી નાખવાનું છે. યસ, નેક્સ્ટ પ્રભુ. આઈ થિંક વી આર એન્ડિંગ હિયર. યો મામેવ સંમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. આટલું ક્લિયરલી કહે છે ભગવાન, બૂમ પાડીને. હવે તો સાંભળીએ. જે મનુષ્ય સંશય રહિત થઈને, જુઓ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, ડાઉટ વગર કે કૃષ્ણજી કહે છે સાચું જ કહે છે ને કૃષ્ણજી જ ભગવાન છે, એવા નિશ્ચય સાથે જે ભગવાન શ્રી કૃષ્ણને જાણે છે, ભગવાન કે છે બધું જાણનારો છે. પ્રભુપાદ કોઈને પૂછે, કોઈ આવે ને કે પ્રભુપાદ દીક્ષા લેવી છે, પ્રભુપાદ કે ભગવાન કોણ છે? શ્રી કૃષ્ણ. ભગવાન પ્રભુપાદ કે પાસ. રાઈટ? તો એ જાણનારો બધું જાણનારો છે. હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે, ત્યારે જ ભક્તિ થાય. શેનો ફોટો છે અહીંયા આગળ? હરે કૃષ્ણ. ફોટામાં કોણ છે? વિગ્રહ શેના છે?
જય ગૌર નિતાય. નેક્સ્ટ પ્રભુ, ગૌર નિતાય, જય ગૌર નિતાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી આ હજી એક શ્લોક બાકી છેલ્લો શ્લોક બાકી છે. ઇતિ ગુહ્યતમં શાસ્ત્રમ પ્રભુજી. ઇદિમ ઉક્તમ મયા નઘ એતદ બુદ્ધ્વા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યશ્ચ ભારત. સર્વાધિક ગુપ્ત ભાગ છે, મોસ્ટ સિક્રેટ. જે મનુષ્ય આને સમજી જાય તે બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. ચાલો, હરે કૃષ્ણ. તમને બધાને વિનંતી છે કે ચોક્કસ તમે લેવલ 2 જે છે એનું રજીસ્ટ્રેશન કરાવજો આવે ત્યારે. બીજું જે નવી આપણી બેચ ચાલુ થાય છે એમાં પણ રજીસ્ટ્રેશન કરાવજો. આપણે બધા ઉત્સાહ, પ્રેરણા, પ્રોત્સાહન લઈએ. લલિત કુમાર પ્રભુ જે રીતે 1 ડઝન પછી બેટિંગ પણ ચાલુ જ છે હજી એમની, નોટ આઉટ. સો દેટ ઇઝ વેરી ગુડ. અને આપણે જે યાત્રા છે એમાં પણ જેને શક્ય હોય ભાગ લે. 11, 12, 13 ઓક્ટોબર જગન્નાથપુરીની યાત્રા છે. મંદિર બનવા જઈ રહ્યું છે તો મંદિરમાં પણ શક્ય હોય એટલી આપણા તન મન ધનથી સેવાઓ આપીએ અને ભગવદ્ ગીતાને વાંચવાનો પ્રયત્ન કરીએ. પ્રભુપાદનો સાક્ષાત આપણને સત્સંગ પ્રાપ્ત થાય છે. સવારે 7 વાગે ભાગવતમની ચર્ચા થાય છે. આ જ લિંક ઉપર, ઝૂમ લિંક પર તમે જોડાઈ શકો છો અને એનો લાભ લઈ શકો છો. ઓકે, યુ કેન આન્સર પ્રભુ. કોઈનો ક્વેશ્ચન હોય તો લઈ લઈશું. યસ પ્રભુ. 2 ક્વેશ્ચન આવેલા છે. બોલો. મને આજે ચેટ બોક્સ ખુલતું નથી પ્રભુ. અહીંયા મોબાઈલ અલ્પેશ પ્રભુજીએ પૂછ્યું છે કે જન સેવા એ પ્રભુ ભક્તિ કહેવાય કે નહીં? ઓકે, બીજો શું છે? બીજો ક્વેશ્ચન અતુલ કુમાર નો છે કે પ્રભુ ઈશ્વર તત્વનો અનુભવ કરવો હોય તો જણાવજો ને એમના માટે શું કરવું? શું કરવું? અમરીશ પ્રભુ જવાબ આપશે. શું કરવું જોઈએ? હરે કૃષ્ણ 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 હરે હરે, રામ રામ હરે હરે. તો સિમ્પલ. અને ભગવાનને ખબર છે કે સિમ્પલ બનાવું છું ને એટલે મિસ થઈ જવાના ફૂલ ચાન્સ છે. કોમ્પ્લેક્ટેડ બનાવું ને તો મિસ ના થાય. ઓકે, બહુ સરસ. અલ્પેશજી એટલે કે એમના પુત્ર દિવ્યાંશજી, એમનો જે પ્રશ્ન છે કે જન સેવા પ્રભુ સેવા છે કે નહીં, આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ આગળ પણ. આઈ થિંક લલિત કુમાર પ્રભુ જવાબ આપે. લલિત કુમાર પ્રભુ, શું છે જન સેવા પ્રભુ સેવા છે કે નહીં? બંને વસ્તુ અલગ છે પ્રભુજી. જન સેવા છે એ કર્મોથી તો બાંધે, જે પ્રભુ સેવા છે એ આપણને કર્મ બંધનથી મુક્ત કરે. હરી બોલ. તો જન સેવા એ પ્રભુ સેવા નથી. એનો મતલબ એવો નથી કે આપણે જનસેવાને જેને કહીએ કે ધૂતકારીએ છીએ. ના, એવું નથી. પણ માનવ સેવા એ માધવ સેવા નથી. બરાબર ને? માનવ સેવા કરીએ, પુણ્ય કમાવીએ તો પેલા નૃગ રાજા કરતા હતા. એક દાખલો જોયો તો પુણ્ય ભોગવવા માટે પાછું આવવું પડે છે અને આટલી બધી પુણ્ય કર્યા પછી પણ ગરોળી બનવું પડે છે. રાઈટ? સો ઇટ ઇઝ વેરી મચ બાઇન્ડિંગ. આપણે આપણું જે કંઈ પણ તન હોય, મન હોય, ધન હોય, કૃષ્ણ સેવામાં લગાવવું જોઈએ. સો ઇટ ઇઝ નોટ બાઇન્ડિંગ. કારણ કે તમે કોઈની ભૂખ ભાગો તો 8 કલાકમાં ભૂખ્યો થઈ જાય. તમે કોઈને કપડા આપો તો કદાચ 2 મહિનામાં ફાટી જાય, 4 મહિનામાં ફાટી જાય. તમે કોઈને કમાતા શીખવાડો તો કદાચ 25-50 વર્ષ આ જ જીવનમાં કામ લાગે, આગળ કામ નહીં લાગે. પણ તમે જો કોઈને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું કહો તો એને શાશ્વત રીતે ફાયદો થાય. રાઈટ? એટર્નલી. ગમે તેટલા જન્મ, અત્યારે આ જન્મમાં સમજો એને કે એને રોજે 1 માળા કરીએ છીએ, બીજો જન્મ લેશે તો ત્યાંથી જ ચાલુ કરશે. રાઈટ? એટલે એ ફાયદો કરાવવો જોઈએ. ખરેખરી માનવ સેવા તો શું છે? ખરેખરી જન સેવા તો એ છે કે એને કૃષ્ણજીની ભક્તિનો દાન આપવું. ઇસ્કોન જે છે અત્યારે વિશ્વમાં સૌથી વધુ અન્નદાન કરતી સંસ્થા છે. ખબર છે? રોજના 50 લાખ લોકોને એ જેને કહેવાય ને કે અન્નદાન ચાલે છે એમ. રાઈટ? ફૂડ ફોર લાઈફ મિશન છે. પણ એ શું છે? એ જનસેવા છે. એનો એક અલગ પ્રકાર છે. એ જે ખીચડી કે જે કંઈ પણ પ્રસાદ છે એ પહેલા બનાવીને ભગવાનને ખૂબ જ પ્રેમથી ભોગ લગાવવામાં આવે છે અને પછી લોકોને આપવામાં આવે છે. એટલે ભૂખ તો શરીરની પણ ભાગે, પણ એનાથી વધારે એની સ્પિરિચ્યુઅલ હંગર, એની આધ્યાત્મિક ભૂખ ભાગે છે. રાઈટ? વી મસ્ટ ઓલવેઝ બ્રિંગ કૃષ્ણ ઇન, અધરવાઇઝ ઇટ ઇઝ મિસગાઇડિંગ
અને ઇટ ઇઝ મિસડાયરેક્ટેડ, વી વિલ હેવ ટુ કમ બેક હિયર. જે રીતે લલિત કુમાર પ્રભુએ સટીક આન્સર આપ્યો, રાઈટ, એ બાંધે છે. તો કૃષ્ણને સેન્ટરમાં રાખ્યા વગર કર્યું ને, ઇટ ઇઝ બાઇન્ડિંગ. સો લેટ અસ ડુ ભક્તિ. ઓકે, ચાલો એક વખત હરે કૃષ્ણ બોલીને છૂટા પડીશું. બધાને વિનંતી છે કે વિડીયો ઓન કરીને અને 2 હાથ ઊંચા કરીને મોટેથી હરે કૃષ્ણ બોલાવજો, રાઈટ. વી મસ્ટ ડુ ધીસ ટુગેધર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હરે ધન્યવાદ. કૃષ્ણ.